સુરેન્દ્રનગર લોકસભા સીટની વાત કરવામાં આવે તો ધંધુકા વિસ્તાર અને ધંધુકાની એક આખી ઓળખ જ આગવી ઓળખ છે. ત્યારે આ ઓળખ શું છે એ જોવા માટે આપણે આવી ગયા છીએ. આ જોઈ શકો છો કે મતદારો જે છે અત્યારે વાડીએ અને ફાર્મ હાઉસ જે હવે કહેવાય છે વાડીએ અત્યારે મજા લઈ રહ્યા છે. તાપણું એક આખું ધગવેલું છે અને તાપણા વચ્ચે તાપી પણ રહ્યા છીએ. વાત કરી રીતે એવું કીધું કે પ્રોગ્રામ કર્યો હમણાં પૂરો અને પ્રોગ્રામ પૂરો થયો પછી બધા બેઠા છે અત્યારે. ત્યારે સુરેન્દ્રનગરની એક કહેવત પણ છે અને હવ કોઈ જાણે છે એને કે નહીં સાસ સમકોને સાઈડો એવું કહેતા કે અવગુણ કહું પણ બુડામાં ભલું એક ભાલ નીપજે ઘઉં પણ ક્યારે ઘઉં નીપજે. ત્યારે વાત કરીશું આ ખેડૂતો હારે આ ધરતીપુત્રો હારે કે ઘઉં ક્યારે ઉપજે અને શું અહીંયા મુખ્ય ખેતી છે. શું નામ છે આપનું? મારું નામ સહદેવસિંહ ગોહિલ. સુદેવભાઈ આ કહેવત છે અને કઈ રીતે તમે જોઈ રહ્યા છો અત્યારે અને પાણીની જે વાત કરે ઘઉં તો એમને તો કંઈ પાકવા નથી તો કઈ રીતે પાકવામાં આવે છે અને અત્યારની પરિસ્થિતિ શું છે? અમારે વરસાદ આધારિત ખેતી છે. અહીંયા 8 ફૂટ નીચે ખારા પાણી છે એટલે અમારા ભાલ વિસ્તાર તરીકે ખસ્તા ખડોળ રાયકા હરિપુર આ બધા ગામડાઓ ધોલેરા આ બધા વિસ્તાર ભાલ વિસ્તાર આવે છે. એમાં વગર પાણી તે પાણી પાયા વગર જમીનને ધાવીને આ ઘઉં થતા હોય છે અને આખા દેશમાં આ ઘઉંનું એક અનોખું માર્કેટ હોય છે અને ખેડૂતો પાસેથી બધા સારા સારા માણસો આયા ભાલ વિસ્તારમાંથી ઘઉં લઈ જાય છે. અને બીજું મુખ્ય વાત કરવામાં આવે તો આ વિસ્તારની અંદર ખેડૂતો ઘણા બધા વખણાય પણ છે અને ખેડૂતોની અત્યારની તકલીફ શું છે, અત્યારથી શું થયું છે અને હવે શું થવાનું છે અને એ હું એની મનોકામના હું ઈસી રહ્યા છીએ. વાત કરીએ ખેડૂતોની મુખ્ય માંગણીઓ આ વિસ્તારને લઈને શું શું હોય છે? અમારે તો મેઇન પાણી, નર્મદાનું પાણી. પાણી આવ્યા પછી અમારે મુખ્ય પાક અત્યારે ચણાનો છે. ચણાને એક પાન પાવ્યું એટલે અમારે ડબલ ઉત્પાદન થઈ ગયું છે અને પાણી આવ્યાથી અમારે ખેડૂતોને બહુ રાહત છે. આ છાલ તો દુષ્કાળ હતો પણ નર્મદા આવી એટલે દુષ્કાળ જેવું કંઈ દેખાણું નથી અમારે. બીજું પૂછું કે આ વખતે બજેટની અંદર આપણા ગુજરાતના મોદી સાહેબે જે પ્રમાણે ખેડૂતોને એક એકરે 6000 રૂપિયા ફાળવી દીધા કઈ રીતે જોવો તમે? ઓછા છે વધારે છે કે કંઈ વધારે જોઈએ તમારે? ના ના બરોબર છે, બરોબર. મોદી સાહેબે જે આપ્યું સંતોષ છે ખેડૂતોને. તો એક એકરે આપેલા પૈસા 6000 રૂપિયા બરોબર છે, સંતોષ છે. હજી બીજા શું પ્રશ્ન છે ખેડૂતને લઈને એ આ વિસ્તારની અંદર તમે કહ્યો કે કંઈ જરૂરિયાત ખરી હજી? ના પાણી આપે ડબલ નર્મદાનું પાણી આવે એટલે અમારે બધું ઘણું બધું મોદી સાહેબે ખૂબ આપ્યું. હજી કેટલું પાણી જોઈ પણ એટલું બહુ વધારે નથી? ના ના હા આજે સંતોષ જ છે, પાણી આવ્યું સારું કહ્યું મોદી સાહેબ. બીજું આ વિસ્તારની વાત કરું ધંધુકા હાઈવે ઉપરનો આમ તો ગામ છે અને આજુબાજુના ગામડા જે છે એ ગામડાઓમાં શિક્ષણ અને આરોગ્યને લઈને જો વાત કરવામાં આવે તો આરોગ્યને લગતી કંઈ સુવિધાઓ ખરી કે નથી હજી? છે ને ઘણી બધી સુવિધા છે. RMS હોસ્પિટલ છે, પછી આ 108 ની સુવિધા છે. આ બધું ઘણું બધું મોદી સરકારની મહેર છે અમારી ઉપર, ખેડૂતો ઉપર. હજી હું આ વિસ્તાર ઈચ્છા છે હજી હું હોવું જોઈએ પ્રગતિ માટે કે વિકાસ માટે. પીવા માટે પાણી આપે એ મોટી ઈચ્છા છે પણ એમનામ ચાલુ રહે એટલે ઘણું સારું. અત્યારે કેટલોક સમય ચાલુ રહેશે, કેટલોક સમય બંધ રહેશે? અત્યારે જોઈએ એટલું તો મળી જ રહેશે પણ અમુક ટાઈમે આગું પાછું થાય છે. બરોબર. હજી પાણીની સમસ્યા થોડી ઘણી રહી છે. તો વાત કરીએ હવે વીજળી ઉપરની. ખેડૂતોને ખાસ કરીને વીજળીની જરૂરિયાત વધારે રહેતી હોય અને વીજળી ખેતીમાં ઉપયોગી છે અને વીજળી કેટલીક મળે છે એ આપણે પૂછીશું આપણે ખેડૂતને કે વીજળી મળે છે કે નથી મળતી? વીજળી 24 કલાક ચાલુ જ હોય છે અને સેટ પણ ફોલ્ટ હોય તો દરેક અધિકારીને એક ફોન કરવાથી તાત્કાલિક રાતે 12 વાગ્યા પણ એ લોકો આવી અને આ ભાજપના રાજ્યમાં બહુ સરસ સુવિધા, લાઇટની તો ખૂબ સરસ સુવિધા છે. દાવેદાર જે અત્યાર સુધીના અહીંયા રહ્યા છે જે બે ચૂંટણી જીતી ચૂક્યા છે ફતેપુરા સાહેબ, ક્યારે જોવા મળ્યા, જોયા છે કે નથી જોયા? હા હા જોયા છે. ક્યારે ક્યારે આવે છે, કેવા કેવા પ્રસંગે આવે છે? કોઈ ગમે કોઈ માતાજીનો પ્રસંગ હોય, કોઈ એવો સારો પ્રસંગ હોય, કોઈ રાજકારણની કોઈ મીટિંગ હોય તો એ આવે જ છે સાહેબ. બીજું મહત્વની વસ્તુ એ છે આ વિસ્તારની અંદર કે 1,64,000 જેટલા મતદારો છે, વોટ ધરાવે છે અને વોટ યાત્રા આપણે જે લઈને નીકળ્યા છીએ એમાં દરેક વોટદારોને પૂછવા માટે જ નીકળ્યા છીએ અને આ જ્ઞાતિનું સમીકરણ આખરે કેમ વેચાયેલું છે એ વાત કરીએ. આપણે સદીશભાઈ આપણી સાથે જોડાયેલા છે. સદીશભાઈ જણાવો કે જ્ઞાતિની જો સમીકરણની વાત કરવામાં આવે ચૂંટણી દરમિયાન તો અત્યારે વાડીએ પ્રોગ્રામ તમારો ચાલુ થઈ ગયા ચૂંટણી પહેલાં તો હવે આ ચાલુ ને ચાલુ રહે તો મતદારોને આવી રીતે રીઝવવાના હોય કે કઈ રીતે રીઝવતા હોય છે? આપણે ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારથી મોદી સાહેબે જે સુકાન સંભાળ્યું છે ગુજરાત અને દેશમાં ત્યારે અત્યારે
નાના મોટા જૂથવાદ ને એવું બધું હોય છે, પણ જ્યારે ઇલેક્શન આવે ત્યારે માત્ર ને માત્ર અત્યારે ભારતીય જનતા પાર્ટી અને મોદી સરકારને જ લોકો જુએ છે. કામો એટલા બધા આપ્યા છે. હું તમને અહીંયા ભાલ વિસ્તારનો દાખલો આપું તો અમારે પહેલાં પીવાનું પાણી, આ ભાલ વિસ્તારમાં પાણી પીવું હોય તો ઉનાળો આવે એટલે ખેડૂત 12 કલાક રાત્રે પાણી કૂવો તળાવમાં વીડો ગાળતા અને એ પાણી ભેગું થાય એટલે સવારમાં પશુ પક્ષી ઢોરને પાણી પાતા અને ઘરે લઈ જતા. આ પરિસ્થિતિ જ્યારે ભારતીય જનતા પાર્ટીના ભરતભાઈ પંડ્યા અહીંયા અમારે ચૂંટાઈને ધારાસભ્ય તરીકે આવ્યા ત્યારે એમને આ ભાલ વિસ્તારની પરિસ્થિતિ જોઈ એમને એક પ્રતિજ્ઞા કરી કે જ્યાં સુધી આ ભાલ વિસ્તારને ઘરે ઘરે હું પાણી પીવા માટે નહીં આપું ત્યાં સુધી હું મિનિસ્ટરી નહીં સ્વીકારું. અને આજની તારીખમાં અમારા ઘરે ઘરે પાણી આવે છે. જે પાણીનો મુખ્ય પ્રશ્ન ભાલ વિસ્તારમાં હતો, નીચે તો ખારા પાણી છે, તો ખૂબ આ સરકાર આપી રહી છે. એટલે જૂથવાદ કે જ્ઞાતિવાદમાં અમારે આ વિસ્તારમાં લોકો નહીં માનતા, ભારતીય જનતા પાર્ટીની સરકારને અને મોદી સાહેબને જોઈને જ લોકો ચાલવાના છે. વાવેતર અત્યારે ઘઉંનું અને ઘઉં પછી પાણી અત્યારે ક્યાંક ને ક્યાંક ખારા થઈ ગયા છે, હવે વાવેતર શું થાય છે વધારે એ પૂછીશું આપણે. હવે બીજા કયા કયા વાવેતર થાય છે અહીંયા કે ખાલી ઘઉં જ હજી વાવો છો? ચણા, ચણાનું વાવેતર થાય સારું, ચણા જીરું એ બધું વાવેતર સારું થાય. બીજું કાકા દેખાય છે અહીંયા, કાકા રામ રામ. હું આ ભૂલા પડ્યા ઉત્પાદન ન થયું હોત. આજે મારે વખત પર અને ધોળીમાં જમીન છે, 18 વાલમાં પણ છે, મારી પાસે ફક્ત 18 વીઘા જમીન છે, પણ પાણી પાયું એટલે મારે અત્યારે કેળ ઉપરના ઘઉં થયા છે. એ બધી મોદી સરકારની મહેરબાની છે. ઘઉં હારા થયા છે અને ઘઉં હારા થયા એટલે તમારું શરીર સારું થયું છે, દેખાય આવે છે બધું અત્યારે. તો આ ખેડૂત એવા છે કે પાણીના હિસાબે જે આ વિસ્તારની અંદર જે આખો પરિવર્તન આવ્યું છે એ ક્યાંક ને ક્યાંક પાણીના હિસાબે આવ્યું છે અને આ વિસ્તારની સાથે જ વધારે ખેડૂતો એવું કહી રહ્યા છે કે પાણીની પરિસ્થિતિ જે છે એ આમનમ રહે તો હજી સારું જ રહે અને આમનમ પ્રગતિ કરતા રહે.